સમાચારોમાં અપડેટ રહેવા સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો. સુરેન્દ્રનગરમાં લુહાર સુતારની વાડી ખાતે ધ રિવાજ એક્ઝિબિશન કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરેન્દ્રનગરમાં લુહાર સુથારની વાડી ખાતે વુમન્સ ડે નિમિત્તે એક એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના વેપારીઓ એક જ સ્ટેજ ઉપર આવી ડિસ્કાઉન્ટ સાથે મહિલાઓને વિવિધ ઉપયોગી ચીજ વસ્તુઓનું વેચાણ શરૂ કરતા ગૃહિણીઓમાં આનંદની લાગણી પણ જોવા મળી હતી. સુરેન્દ્રનગર શહેરની લુહાર સુથારની વાડી જે વાદીપરા ખાતે આવેલ છે, ત્યાં આ ધ રિવાજ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. વેપારીઓએ ડિસ્કાઉન્ટ સાથે ઘર વપરાશની તમામ ઉપયોગી ચીજ વસ્તુઓનું વેચાણ શરૂ કરવામાં આવતા સર્વજ્ઞાતી મહિલાઓમાં ખુશીની લહેર પણ જોવા મળી હતી, જેમાં પલ્વીબેન સીતાપુરા અને જયશ્રીબેન ત્રિવેદી સહિતની મહિલાઓએ ધ રિવાજ એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું, જેમાં મધ્યમ વર્ગની બહેનોમાં એક હુનર અને કલા બહાર આવી શકે તેને ધ્યાને રાખીને આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલાઓ પોતાના પગભર ઉપર ઊભી રહીને સ્વનિર્ભર બની શકે તે હેતુથી એક જ સ્ટેજ ઉપર નારીઓની ઘર વપરાશ સહિતની અલગ અલગ ચીજ વસ્તુઓનો લાભ આ એક્ઝિબિશનના માધ્યમથી લોકોને પૂરો પાડવામાં આવ્યો હતો. અને એમાં હું મારું ગુજરાન ચલાવું છું, મારું અને મારા બાળકોનું છે. મારું નામ પલ્લવી સીતાપુરા છે. મેં અને જયશ્રીબેન ત્રિવેદીએ અમે એક રિવાજ કરી એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એ એક્ઝિબિશનમાં દરેક જે મધ્યમ વર્ગના બહેનો છે કે જેને પોતાના કલા આવડત હુનર છે પણ એને કોઈ પ્લેટફોર્મ નથી મળતું, એટલે એમને એક પ્લેટફોર્મ મળી રહે અને એમની જે કલા છે એ બહાર આવી શકે. કે આજે તમે જોઈ શકો છો કે અમારા એક્ઝિબિશનમાં 35 જાતના સ્ટોલો છે, તેમાં અલગ અલગ આઇટમ છે કે બહેનો કુર્તીનું છે, કોસ્મેટિકનું છે, રાસાયણિક ખાતરનું છે, એક બેન ચાનો મસાલોની બનાવે છે, હોમમેડ પ્રોડક્ટના મુખવાસને એવું બધું છે, હોમ ક્લિનિંગની આઇટમ છે. અને ઘણા બધા બહેનો બહારગામથી પણ અમારી સાથે જોડાયા છે કે આ કોઈ એક જાતિનું નથી, આમાં અલગ અલગ જ્ઞાતિના બહેનો જોડાયા છે કે દરબાર છે, બ્રાહ્મણ છે, વિસ્ત્રી છે, પછી વરા સમાજના બહેનો છે. કે આજે ખૂબ હર્ષની લાગણી અનુભવાય છે કે દરેક બિન સીતાપુરા અને ત્રિવેદી જયશ્રી અમે લોકો વુમન્સ ડે એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જેમાં વિવિધ પ્રકારના બહેનો સ્ટોલ રાખેલા છે, જેમ કે હોમમેડ પ્રોડક્ટ અને બ્યુટી પ્રોડક્ટ, કુર્તી, વર્મિકુલ ખાતર, પછી ફૂડ સ્ટોલ, ચોકલેટ સ્પેશિયલના સ્ટોલ, એવા વિવિધ પ્રકારના સ્ટોલો બહેનો દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે. આશરે લગભગ 30 થી 35 બહેનો, 35 જેટલા સ્ટોલો અહીંયા કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશન કરવા માટેનો એક અને મુખ્ય એક જ માત્ર આશય એ છે કે બહેનોને એક પોતાની આગવી ઓળખ કરવા, ઓળખ ઊભી કરવા માટેનું પ્લેટફોર્મ મળી રહે, પોતે જે કરી રહ્યા છે એના માટે એક એમને જગ્યા આપી શકાય, એક સ્પેસ આપી શકાય, એના માટેની એક અમારી કોશિશ છે. બહેનો પોતાના પગભર થાય અને બહેનોને પોતે પણ એક રોજગારી કમાઈ શકે અને બહેનો પોતાની કંઈક ઓળખ ઊભી કરી શકે એવો એક અમે પ્રયાસ કરેલો છે.